ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજની મારી રેસીપી છે પાઇનેપલ આઈસ્ક્રીમ સેન્ડવિચ, જે અમદાવાદનું માણેક ચોક છે એની ખૂબ જ ફેમસ સેન્ડવિચ છે। એ બનાવવા માટે આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે તે સૌથી પ્રથમ જોઈ લઈએ। અહીંયા મેં જે કટલેટ બ્રેડ આવે છે તે 3 સ્લાઇસ, આપણે એક સેન્ડવિચ બનાવવા માટે 3 બ્રેડનો ઉપયોગ કરીશું અહીંયા। તો 3 સ્લાઇસ મેં બ્રેડ લીધેલી છે। ત્યારબાદ અહીંયા મેં બટર લીધેલું છે, પાઇનેપલ જામ લીધેલું છે, પાઇનેપલ સ્લાઇસ લીધેલી છે, ચીઝના 4 ક્યુબ લીધેલા છે અને વેનીલા આઈસક્રીમ લીધેલો છે। તો ચાલો મિત્રો આપણે પાઇનેપલ સેન્ડવિચ બનાવવાની શરૂઆત કરીએ। તો મિત્રો સૌથી પ્રથમ આપણે જે આ 3 સ્લાઇસ લીધેલી છે એના પર આપણે બટર લગાવીએ। આ જે સેન્ડવિચ છે એમાં બટર છે એ વધારે પ્રમાણમાં ચીઝ અને બટરનો ઉપયોગ થાય છે અને બટર છે અહીંયા આપણે રૂમ ટેમ્પરેચર પર હોય એવું લેવાનું છે। આ રીતે બધી બાજુ સરસ રીતે આપણે બટર લગાવી દઈશું। 3 સ્લાઇસમાં આ રીતે હું બટર લગાવીને તૈયાર કરી લઉં છું। તો મિત્રો તમે જોઈ શકો છો કે 3 સ્લાઇસ પર આપણે સરસ રીતે બટર છે લગાવી દીધું છે। હવે આપણે અહીંયા જે પાઇનેપલ જામ લીધેલું છે એ લગાવીશું। અહીંયા તમે કોઈ પણ જામ છે એનો ઉપયોગ કરી શકો છો, પણ અમદાવાદની જે ફેમસ છે માણેક ચોકની આઈસ્ક્રીમ, ત્યાં ચોકલેટ આઈસ્ક્રીમ સેન્ડવિચ અને પાઇનેપલ આઈસ્ક્રીમ સેન્ડવિચ 2 જાતની સેન્ડવિચ બને છે। આ રીતે આપણે સ્લાઇસ પર લગાવી દઈશું। આ રીતે બધી સ્લાઇસ પર હું પાઇનેપલ જામ છે લગાવી દઉં છું। તો મિત્રો હવે આપણું પાઇનેપલ જામ છે 3 સ્લાઇસ પર સરસ રીતે લગાવાઈ ગયું છે। હવે આપણે જે આ પાઇનેપલ સ્લાઇસ છે એ આ રીતે એક પર આપણે જે સ્લાઇસ છે એના પર આ રીતે મિડલમાં મૂકી દઈશું અને એક સ્લાઇસ જે આપણી છે એના પર આપણે આ રીતે વેનીલા આઈસ્ક્રીમ છે એ મૂકીશું। અહીંયા તમે પાઇનેપલ જે ફ્લેવરમાં આઈસ્ક્રીમ આવે છે એ પણ તમે લઈ શકો છો, પણ એના કરતાં સરસ ટેસ્ટ આપણને વેનીલા આઈસ્ક્રીમમાં મળશે। આ રીતે આઈસ્ક્રીમ છે આપણે ઉપર મૂકી દઈશું। ત્યારબાદ જે ચીઝ ક્યુબ છે એની ઉપર સ્પ્રેડ કરીશું આ રીતે। આ રેસીપી છે એમાં લોટ્સ ઓફ ચીઝ અને બટરનો ઉપયોગ થાય છે। સમરમાં આ ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાવાની ખૂબ જ મજા પડે છે। ત્યારબાદ આપણે આ જે પાઇનેપલ સ્લાઇસ મૂકેલી છે એ સ્લાઇસ પર આપણે ચીઝ સ્પ્રેડ કરી દઈએ। આમાં તમારે ઓછું ચીઝ વાપરવું હોય તો પણ તમે વાપરી શકો છો। હવે મિત્રો આપણી જે આ આઈસ્ક્રીમવાળી જે સ્લાઇસ છે એને આપણે આ રીતે ઉચકી અને જે નીચે પાઇનેપલ સ્લાઇસવાળી છે એના પર મૂકી દેશી અને આ જે બીજી સ્લાઇસ આપણે લગાવીને તૈયાર કરેલી હતી એને આ રીતે પલટાવી અને ઉપર મૂકી દઈશું। હળવા હાથે આ રીતે થોડું પ્રેસ કરીશું જેથી કરીને આપણી આખી સેન્ડવિચમાં આઈસ્ક્રીમ છે એ સરસ રીતે સ્પ્રેડ થઈ જાય। હવે ઉપરથી આપણે એમાં હવે મિત્રો આપણી આઈસ્ક્રીમ સેન્ડવિચ છે એ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને આ રીતે કટ કરી લઈશું। ઉનાળાની ગરમીમાં આ પાઇનેપલ જામ સેન્ડવિચ છે એ ખૂબ જ ડિલિશિયસ લાગે છે। આ રીતે આપણી સેન્ડવિચ છે એ કટ થઈને તૈયાર થઈ ગઈ છે। હવે ઉપરથી છે આપણે એમાં ચીઝ સ્પ્રેડ કરીશું। તૈયાર છે આપણી આઈસ્ક્રીમ સેન્ડવિચ। તમને આજની મારી રેસીપી કેવી લાગી? તમને આજની મારી રેસીપી ગમી તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક્સ ફોર વોચિંગ।